ખેરગામના જગદંબા ધામમાં ફેસબુક અને યુટ્યુબ ઓનલાઈન કથાકાર પ્રફુલ શુક્લએ 802મી ભાગવત કથાનો મંગલ પ્રારંભ કરવામાં આવ્યો હતો. મુખ્ય યજમાન પ્રબોધભાઈ કુરકુટિયા અને એડવોકેટ અશ્વિનભાઈ પટેલના હસ્તે પોથીપૂજન કરવામાં આવ્યું હતું. આ પહેલા નવસારી જિલ્લા પંચાયતના પ્રમુખ ભીખુભાઈ એસ આહિર અને વલસાડ જિલ્લા પંચાયતના પૂર્વ પ્રમુખ ઠાકોરભાઈ એન પટેલના હસ્તે દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે શશીભાઈએ અને અરવિંદભાઈ પટેલના નારણપોર ઉપસ્થિત રહ્યા હતા. આ કથાના આચાર્ય ઓમ જાની, માક્ષિત રાજગુરુ, કૃષ્ણ શુકલ અને ઉનાઈ મંદિરના પૂજારી રાકેશ દુબે દ્વારા મંત્રોચ્ચાર કર્યા હતા. ભગવત કથાનું મંગલાચરણ કરતા કથાકાર પ્રફુલભાઈ શુક્લાએ કહ્યું હતું કે કલયુગમાં ભગવાનનું વાંગ્મય સ્વરૂપ ભાગવતજી છે, એનો આશ્રય કરનારને સર્વ મનોકામના પૂર્ણ થાય છે. શ્રદ્ધાના વિષયને કદી પુરાવાની જરૂર હોતી નથી. ફેસબુક અને યુટ્યુબ ઉપર હજારો લોકો આ કથાના શ્રવણ કરી રહ્યા છે. સમય સવારે 10 થી 12 રાખવામાં આવ્યો છે. હે નાથ નારાયણ વાસુદેવ શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી હે નાથ નારાયણ વાસુદેવ શ્રી કૃષ્ણ ગોવિંદ સચ કરીને બિલીવ કર્યું કે હિન્દુસ્તાનમાં જે યજ્ઞ કરવામાં આવે છે ઋષિઓની પરંપરા છે. હજારો વર્ષ પહેલા ઋષિઓ યજ્ઞ કરતા હતા, એની પાછળનું વૈજ્ઞાનિક કારણ શું છે તો એ લોકોએ સંશોધન કર્યું કે યજ્ઞ એ ભારતીય સંસ્કૃતિની ધરોહર છે. યજ્ઞથી બધું પ્રાપ્ત થાય છે. પહેલી વસ્તુ તો એ કે યજ્ઞાત ભવતિ પર્જન્ય, યજ્ઞથી મેઘ આવે. વિનોદભાઈ મિસ્ત્રી તો અમારા પરિજન છે, પણ ભાઈ કરશે. અશ્વિનભાઈ એડવોકેટ છે કિલ્લા પારડીના, અને અમારા ઠાકોરભાઈ ના જમાઈ છે. ભાગવત ભગવાન કી જય. બાલકૃષ્ણલાલ કી જય. પરમ પૂજ્ય બાપુનો અમારા વિસ્તારમાં અમારા કેવલથી પાડી સુધીમાં એમને ધર્મકથા એમને વાણી સાંભળવા માટે લોકો આતુર હોય છે. અને આજે પણ દરેક ઘરમાં અમારા વિસ્તારમાં પરમ પૂજ્ય બાપુનું નામ છે. અમારા વિસ્તારમાં ધર્મની જે જાગૃતિ લાગી છે એ સુકેશ ગામથી શરૂઆત થઈ. અત્યારે પણ મારે ત્યાં મારી બાજુમાં સોજલવાળા ગામમાં એમને જે વાણી દ્વારા અમારા આદિવાસી વિસ્તારમાં ધર્મની જે જાગૃતિ લાવ્યા છે એ માટે અમને ઋણી છે. ફરીથી બાપુનો બાપુએ અમને અહીં જે બોલાવીને ભાગવતનો ભાગવતની કથાનો જે મહિમા સમજાવવાના છે એ માટે શ્રદ્ધેય બાપુનો ખૂબ ખૂબ આભારી છું. જય શ્રી રામ.